કાઢો હવે જો તો આટલામાં કેટલું હેરાન થવું પડે છે ખોલવું પડે ફાકી વાળાની કોથળીઓ છે અમે પાણીથી નળીથી ફોર્સે અંદર માર્યો જાય જ નહીં પણ આમાં શું થાય જાય જ નહીં બેન હજી છે જો ભાઈ એ કાઢું જ છે હા બંધ કરી દીધું ને એમાં ભરાઈ ગયું આમાં નળ બંધ રાખ્યા મેં 3 દિવસ કચ્છ નકઈ ધૂળ જ આવતી હતી તો પાણી ચોકઅપ થઈ ગયું તમારે ક્યાંથી આવે પાણી આવે ત્યાં રાખવું છે કે નીકળી જાય બધા પદો નહીં તો નીકળી જાય હવે એનું ઉપાધિ નહીં હમણાં આવશે થોડી વારમાં આવે હવે ખાલી થઈ ગયું જોજો જીઓ નકર પાણી આવવા દે ત્યારે પેક કરો એટલે આપણે બીજી માથા કોટ જો